हेलो स्टूडेंट्स, होप यू ऑल आर डूइंग वेल। सी प्रीवियसली आपने तुम्हारे प्रिंसिपल्स ऑफ माइक्रो इकोनॉमिक्स टू एंड यूनिट टू प्राइसिंग एनालिसिस और प्राइस एनालिसिस टू एमा मोनोपोलिस्टिक कंपटीशन में आपने डिस्कस करता था अबाउट द शॉर्ट रन एस्पेक्ट। बराबर शॉर्ट रन के अंदर आपने इंडिविजुअल जे छे ए फर्म नु भी स्टडी करी ली थी एज वेल एज ग्रुप जे छे इनु रिएक्शन केवु होय छे। बराबर इंडिविजुअल फर्म्स केवी रीते जे छे ए सुपर नॉर्मल प्रॉफिट नॉर्मल प्रॉफिट के लॉस बेर करे छे। इंडिविजुअल फॉर्म स्टडी करो इट इज अ क्वाइट हेक्टिक टास्क फॉर अस। बराबर कारण की एक एक फॉर्म ने तुम लॉन्ग रन माटे जोवा जाओ तो इट इज यू मस्ट हैव कलेक्ट सीधे सीधे ग्रुप नु लॉन्ग रन आपेलू छे। बराबर प्राइस डिटर्मिनेशन एंड इक्विलिब्रियम ऑफ द ग्रुप इन लॉन्ग रन। एक वस्तु समझी लो के लॉन्ग रन नी अंदर जे छे इक्विलिब्रियम आवू it is an outcome of short run equilibrium। बराबर और we can say that it is an outcome of multiple short run equilibrium। बराबर long run जो छे ये short run नु ज एक आउटकम छे। अने short run नी अंदर तमे जे काई भी वस्तु એટલે કે જે કાઈ પણ એવું કહી શકાય કે અલગ અલગ પર્સપેક્ટિવ અથવા તો અલગ અલગ ટાઈમ સ્પાન ની અંદર જેટલા પણ ઇક્વિલિબ્રિયમ ના લેવલ લાવેલા હશે બરાબર એ બધા ભેગા મળી અને શોર્ટ રન ની અંદર ઇક્વિલિબ્રિયમ જે છે એ ક્રિએટ કરશે। જોઈએ તમને જે છે એ શોર્ટ લોંગ રન જે છે એના માટેની ડેફિનેશન આપેલી છે તો એવું કહી શકાય કે લોંગ રન નો કન્સેપ્ટ આપેલો છે। પ્રોબ્લેમ આપેલો છે એનાલિસિસ નો અને અસમ્પશન્સ આપેલા છે। દરેક સ્ટડી દરેક જે કાંઈ પણ આપણે થિયરી હોય એ અસમ્પશન ઉપર બેઝડ હોય બરાબર તો એને રિલેટેડ આપણને કન્સેપ્ટ આપેલો છે કે અસમ્પશન્સ આપેલી છે એવું માનીને આપણે ચાલી શકીએ। બરાબર સો લેટ અસ ડિસ્કસ ઓવર ધેટ પાર્ટ જોઈ લઈએ શું કહેવા માંગે છે લોકો આ વસ્તુના બેઝિસ ઉપર કે આપણને ફર્સ્ટ તમને લોંગ રન આપેલું છે ઇન લોંગ રન ધ ફોર્મ કેન ચેન્જ ઇટ્સ ફિક્સ્ડ એન્ડ વેરિયેબલ ફેક્ટર્સ ઇટ કેન ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ ઇટ્સ સ્કેલ ઇન ધ લોંગ રન ન્યુ ફોર્મ એન્ટર્સ એન્ડ સમ ઓલ્ડ ફોર્મ લીવ્સ ધ ગ્રુપ। બરાબર એક વસ્તુ તમે સમજી લો શોર્ટ રન કરતા જે છે એ ટોટલી ડિફરન્ટ આસ્પેક્ટ છે એવું કહી શકાય અથવા તો એવું માનીને આપણે ચાલી શકીએ કે શોર્ટ રન કરતા અપોઝિટ વસ્તુ આપણને આપેલી છે। શોર્ટ રન ની અંદર આપણે ફેક્ટર્સ ને ચેન્જ કરી શકીએ નહીં પણ લોંગ રન ની અંદર આપણી પાસે ચાન્સ છે। શોર્ટ રન માં તો તમે જે છે ખાલી વેરિયેબલ ફેક્ટર્સ ને ચેન્જ કરી શકો ફિક્સ તો એમને મજે ઓફકોર્સ શોર્ટ રન ની અંદર તમે ક્યાંય પણ નવું બિલ્ડિંગ નહીં ક્રિએટ કરી શકો નવી મશીનરી નહીં લઈ આવી શકો બરાબર બટ લોંગ રન ની અંદર તમે ફિક્સ પ્લસ વેરિયેબલ બધા ફેક્ટર્સ છે એને તમે ચેન્જ કરી શકો। ઇટ મીન્સ કે તમે તમારું બિલ્ડિંગ ચેન્જ કરી શકશો તમારું બિલ્ડિંગ એટલે કે તમારું બિઝનેસ પ્રિમાઇસિસ ફેક્ટરી પ્રિમાઇસિસ ચેન્જ કરી શકશો તમે તમારું પ્લાન્ટ લેઆઉટ પણ બદલી શકશો તમે જે છે તમારી મશીનરી પણ ચેન્જ કરી શકો બરાબર તમે તમારા ટ્રાન્સપોર્ટ વ્હીકલ ને એ બધી ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા છે એને પણ તમે બદલી શકો બરાબર અને જે કઈ પણ વેરિયેબલ છે એ તો ચેન્જેબલ જ છે એને તો તમે ચેન્જ કરી શકશો બરાબર। બીજું એ લોકો એવું કહે છે કે તમે તમારો સ્કેલ ઇન્ક્રીઝ કરી શકો અથવા તો ડિક્રીઝ કરી શકો તમે જો એક્સપાન્શનરી પર્પઝ થી નથી જતા તો તમે ડિક્રીઝ પણ કરી શકો જો તમારે એક વસ્તુ સમજીને જાણ કે જો તમારો બિઝનેસ નથી થતો તો તમે પ્રોબેબલ વે ની અંદર તમારો સ્કેલ પણ ડિક્રીઝ કરી શકશો બહુ ચાલે છે સારું તો ઇન્ક્રીઝ કરી શકશો સ્કેલ બરાબર તો એ બી એક વસ્તુ જે છે આની અંદર આપેલી છે એન્ડ અકોર્ડિંગલી જે છે એ લોકો આપણને વસ્તુઓ જે છે એ બતાવે છે સી સ્કેલ ચેન્જ કરવો એટલે કે તમારી પ્રોડક્શન કેપેસિટી ચેન્જ કરવી અને પ્રોડક્શન કેપેસિટી ચેન્જ કરવા માટે તમારે બેઝિકલી જે છે એ નવા રિસોર્સિસ લઈ આવો તો એનું એક આઉટકમ છે અને એક વસ્તુ એ કીધી છે કે લોંગ રન ની અંદર નવી ફોર્મ આવે છે અને જૂની ફોર્મ જઈ પણ શકે છે બરાબર જે વસ્તુ આપણે કોમ્પિટિશન બેરિયર્સ સોરી જે વસ્તુ એન્ટ્રી બેરિયર્સ તરીકે આપણે ઓળખતા શોર્ટ રન ની કે કોઈ ફોર્મ આવી ન શકે જઈ ન શકે એ જ વસ્તુ આપણને અહીંયા કીધી છે કે લોંગ રન માં કોઈ પણ પ્રકારના બેરિયર્સ હોતા નથી ફાઇન સો એ વસ્તુ કીધેલી છે
नेक्स्ट हम देखेंगे जो प्रॉब्लम इन एनालिसिस. डिमांड कर्व ऑफ ऑल द फर्म्स इन द ग्रुप इज नॉट एट ऑल इक्वल. दिस मींस दैट एवरेज रेवेन्यू कर्व ऑफ ऑल फर्म इज नॉट इक्वली इनफ. एक वस्तु समझी लो कि अहीं तमे एनालिसिस जे छे ग्रुप नु करो छो अने ए पण लॉन्ग रन नी अंदर करो छो. प्रोबेबली शॉर्ट टर्म नी अंदर एक ज कॉम्पिटिशन मां रहेता लोको नी डिमांड लाइन सरखी होई शके, पण लॉन्ग रन नी अंदर कोई पण फर्म नी डिमांड को एक सरखी होई नहीं. अजे हूँ छू, हूँ 5000 यूनिट वेचो छू, मारो कॉम्पिटिटर 10000 वेचे छे, बराबर अमारो बीजो कोई कॉम्पिटिटर छे तो ए 20000 यूनिट वेचे छे. अमारी क्वालिटी सारी छे, एनी अमारा करता थोड़ी ओछी छे, अमारी प्राइस ओछी छे, एनी अमारा करता वधारे छे. आ दरेक फेक्टर तमारी डिमांड लाइन ने जे छे ए अफेक्ट करशे, तो बधानी डिमांड लाइन अलग अलग बने, कारण के आ मोनोपोलिस्टिक कॉम्पिटिशन छे. अहींया दरेकनी पोतानी आइडेंटिटी छे, दरेक फर्म जे छे ए पोतपोतानी एवं कही शकाय कि कॉम्पिटेंसी थ्रू आगळ आवेला छे, એટલે કે પોતાની ક્વોલિટી થ્રુ પોતાની એબિલિટીથી આગળ આવેલી છે. તો દરેક કંપનીની ડિમાન્ડ લાઇન અલગ હશે, અને ડિમાન્ડ લાઇન એ તમને ખ્યાલ જ છે કે એ આપણી રેવન્યુ કર્વ છે, અને એ આપણી એવરેજ રેવન્યુ કર્વ છે. ઇટ મીન્સ કે તમે એક વસ્તુ સમજી લો કે દરેક ફર્મની એવરેજ રેવન્યુ પણ સેમ નહીં જ હોય, અને એવરેજ રેવન્યુ સેમ નથી તો દરેકની ઇલાસ્ટિસિટી પણ સેમ નહીં જ હોય, બરાબર. તો એ એક વસ્તુ જે છે એ કીધેલી છે. સેકન્ડ તમને પ્રોબ્લેમની અંદર એવું કીધું છે કે બિસાઇડ ધી આઉટપુટ કોસ્ટ ઓફ ઓલ ધી ફર્મ્સ ઇઝ નોટ ઇક્વલ, બરાબર. અહીંયા તમે મોનોપોલિસ્ટિક કોમ્પિટિશનમાં છો, દરેક લોકો એવા એક કટથ્રોટ કોમ્પિટિશનમાં, એટલે કે ગળાકાપ હરીફાઈની અંદર છે, કે જ્યાં દરેક લોકો કાં તો પોતાના પેકેજિંગ ઉપર ફોકસ કરતા હોય, કોઈ ક્વોલિટી ઉપર કરે છે, કોઈ ક્વોન્ટિટી ઉપર કરે છે, તો કોઈ વ્યક્તિ જે છે એ પોતાની ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા ઉપર ફોકસ કરતું હોય, કોઈ જે છે એ પોતાની મશીનરી ઉપર ફોકસ કરતું હોય, તો કોઈ રો મટીરિયલ ઉપર ફોકસ કરે છે, તો કોઈ આરએનડી ઉપર ફોકસ કરે છે. દરેક કંપની પોતાની આઈડેન્ટિટી બનાવવા માટે જે છે એ અલગ અલગ બેઝથી જાય છે. તો એક વસ્તુ સમજી લો કે બધાની આઉટપુટ કોસ્ટ પણ સેમ ના હોય. કોઈને એ જ પ્રોડક્ટ 10 રૂપિયામાં બનતી હોય તો કોઈને 12માં બને છે, તો કોઈને 13 રૂપિયામાં બને છે, તો કોઈને 11 રૂપિયામાં બને છે, બરાબર. એ વસ્તુ છે. એના લીધે થાય છે શું, જો due to product differentiation in internal economize the cost of production is different. Moreover, when new firm enter the group, what kind of effect it will cause is difficult to say. બરાબર, દરેક ફર્મ જે છે એની પોતાની ઇન્ટરનલ ઇકોનોમાઇઝ છે. ઇન્ટરનલ ઇકોનોમાઇઝ તમે બહુ એટલે બહુ સારી રીતે જે છે એ પ્રીવિયસ સેમેસ્ટરની અંદર આ જ સબ્જેક્ટમાં ફર્સ્ટ યુનિટ જે છે એની અંદર આપણે ભણી ગયા છે, બરાબર. આ જ વસ્તુ સેમ, બરાબર. ઇન્ટરનલ ઇકોનોમાઇઝ એટલે કે તમારી ઇન્ટરનલ, તમારા બિઝનેસની કોમ્પિટન્સી, બરાબર, તમારી કામ કરવાની ક્ષમતા. અને જેની જેટલી સારી કામ કરવાની ક્ષમતા હશે એટલી જ પ્રોડક્ટ જે છે એની અંદર ડિફરન્શિએશન હશે. તો કે હા, અને પ્રોડક્ટ ડિફરન્શિએશન હોય તો તમને ખબર ના પડે કે નવી ફોર્મ છે એની શું ઇફેક્ટ આવશે, બરાબર, આપણા બિઝનેસ ઉપર. કારણ કે નવી ફોર્મ કંઈક નવું લઈને આવતી, બરાબર. દરેક નવી ફોર્મ જે છે એની પાસે કંઈક નવો આઈડિયા હશે. તો એ એક વસ્તુ જે છે એ કીધી છે, ને આ આપણા એનાલિસિસ જે છે એનો પ્રોબ્લેમ છે. ડિમાન્ડ ઇક્વલ ન હોવી, રેવન્યુ ઇક્વલ ન હોવી, આઉટપુટ કોસ્ટ ઇક્વલ ન હોવી, અને એની સાથે સાથે જે છે એ પ્રોડક્ટ ડિફરન્શિએશનનું લેવલ હાઈ હોય, બરાબર. તો એ વસ્તુ જે છે એ આપણા માટે શું છે, તો કે પ્રોબ્લેમ. અઝમ્પશન જે છે આ પ્રોબ્લેમ આપણા એનાલિસિસના પ્રોબ્લેમને રિમૂવ કરવા માટે જ આપણે અઝ્યુમ કરીએ છીએ ધેટ પીપલ નો. આપણે કોઈ પણ થિયરી બનાવીએ કે કોઈ પણ સ્ટડી કરીએ છીએ એના માટે આવી જે છે એ અઝમ્પશન્સને આપણે ધ્યાનમાં લઈએ છીએ. જોઈએ, તમને 3 અઝમ્પશન્સ આપેલી છે, બરાબર. એ જ 3 અઝમ્પશન છે કે જે આપણે અહીંયા પ્રોબ્લેમની અંદર સ્ટડી કરેલી છે મેજરલી, બરાબર. જોઈ લઈએ. પહેલા જ તમને કીધું છે કે રેવન્યુ કર્વ ઓર ડિમાન્ડ કર્વ ઓફ ઈચ ફર્મ ઇન ધ ગ્રુપ ઇઝ સેમ, બરાબર. જો અલગ અલગ હોય તો તમારે અલગ અલગ સ્ટડી કરવું પડે, પણ અહીંયા એ લોકો એ વસ્તુ અઝ્યુમ કરીને ચાલે છે લોંગ રન ની અંદર ઇક્વિલિબ્રિયમ જોવા માટે. એ વસ્તુ અઝ્યુમ કરીને ચાલે છે આપણી રેવન્યુ કર્વ અને ડિમાન્ડ કર્વ જે છે એ દરેક જગ્યાએ જે છે એ સેમ જ રહેવાનું છે, બરાબર. તો એક વસ્તુ સમજી લો કે દરેક ફર્મની રેવન્યુ કર્વ સેમ હોય તો તમને આઉટકમ બી સેમ જ મળશે, બરાબર. તો એ એક વસ્તુ છે. સેકન્ડ તમને એવું કીધું છે કે આઉટપુટ કોસ્ટ ઓફ ઈચ ફર્મ ઇઝ ઇક્વલ ઇન ઓલ ધી ફર્મ્સ ઓફ ગ્રુપ.
Therefore, cost curve of each firm is equal. એટલે અહીંયા એ લોકો એવરેજ કોસ્ટ ઇક્વલ કરી દીધી બધી ફર્મની, ને એવરેજ રેવન્યુ પણ ઇક્વલ કરી દીધી બધી ફર્મની. બરાબર, સો યુ કેન સી ધ થિંગ્સ. તમને એક વસ્તુ માટે આઈડિયા આવી જાય કે જો કોસ્ટ અને રેવન્યુ સેમ થશે તો જ આપણું ઇક્વિલિબ્રિયમ આવશે. ઇક્વિલિબ્રિયમની પહેલી અને એકમાત્ર શરત એ છે કે તમારી કોસ્ટ અને રેવન્યુ એક એવા સ્ટેજે ઇન્ટરસેક્ટ થવી જોઈએ. બરાબર, અને આ લોકોએ શું કર્યું એ કરવા માટે, તો કે ગ્રુપની કોસ્ટ પણ સેમ કરી નાખી, ગ્રુપની રેવન્યુ પણ સેમ કરી નાખી. બરાબર, લાસ્ટ તમને એવું કીધું છે કે વેન ફર્મ એન્ટર ધી ગ્રુપ ઈચ ફર્મ ઇન ધી ગ્રુપ ઇઝ ઇક્વલી અફેક્ટેડ. બરાબર, જ્યારે ક્યારે ફર્મ, જો ફર્મ કોઈ પણ નવી ફર્મ જે છે એ કોમ્પિટિશનની અંદર એન્ટર થાય છે, બરાબર, તો આ લોકો એવું માને છે કે અલગ અલગ ઇફેક્ટ નો આવે, બધા ઉપર સેમ જ ઇફેક્ટ આવે. એટલે કે નવી ફોર્મ જો કંઈક નવી વસ્તુ લઈ આવે ને તો બધાને એક સરખી જ અફેક્ટ થાય. ઇઝ ઇટ સો? નો, ઇટ ઇઝ નોટ સો. બરાબર, તો એ એક વસ્તુ પણ આપણે ખાસ ધ્યાનમાં લેવાની છે કે દરેક ફોર્મને ઇક્વલી અફેક્ટ ના થાય. જે ફોર્મ 50 વર્ષથી કામ કરતી હોય એને નવી આવેલી ફોર્મ જે છે એનું કાંઈ ઉખાડી ન શકે, કાંઈ બગાડી પણ ન શકે. ધેટ્સ અ ફેક્ટ. બરાબર, તો એ એક વસ્તુ સમજવાની વાત છે. હા, એની જ કોમ્પિટિશનમાં કોઈ નવી ફોર્મ હોય કે જે 2-4 વર્ષથી આવેલી છે તો કદાચ એના ઉપર ઇફેક્ટ આવે અને જાજી ઇફેક્ટ આવે. બરાબર, સો આ અઝમ્પશન્સ જે છે એ લોકોએ મૂકેલી છે. કોસ્ટ ઇક્વલ, રેવન્યુ પણ ઇક્વલ અને ઇફેક્ટ પણ ઇક્વલ. બરાબર, તો એક વસ્તુ સમજી લો તમે કે આવી અઝમ્પશન કરીએ તો જ આપણું એનાલિસિસ જે છે એ પોસિબલ છે. કમિંગ સેશનની અંદર આપણે ઇક્વિલિબ્રિયમ સ્ટડી કરશું, એઝ વેલ એઝ જે કંઈ પણ ફર્મ્સ ને ગ્રુપ્સ ને એના સુપર નોર્મલ પ્રોફિટ ને લોસ જે કંઈ પણ જનરેટ થતા હોય, બરાબર, એ વસ્તુ પણ આપણે સ્ટડી કરશું. પર્ટિક્યુલર આ સેશન માટે જે છે એ અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ સો મચ.